હેલો ફ્રેન્ડ્સ, જય મહાદેવ. હું છું રેણુકા ગોસ્વામી. મમ્મીઝ કિચન એક્સપ્રેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું અમેરિકન મકાઈનું શાક. મકાઈનું શાક બનાવવા માટે મેં અહીંયા 2 નંગ અમેરિકન મકાઈ લીધી છે, જેને મેં આ રીતે કકડા કરી હળદર મીઠું નાખીને બાફી લીધી છે. ત્યારબાદ 2 નંગ મીડિયમ સાઇઝની ડુંગળી કાપી અને ક્રશ કરી લીધી છે. 2 નંગ મીડિયમ સાઇઝના ટમેટા અને 1 લીલું મરચું બંનેને કાપી અને આ રીતે ક્રશ કરી લીધું છે. બાફેલી મકાઈમાંથી 2 કકડા લઈ તેના દાણા કાઢ્યા અને તેને આ રીતે મિક્સરમાં ક્રશ કરી લીધા છે. 1 ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ લઈ લીધી છે. ત્યારબાદ મેં 1 નંગ તજનો ટુકડો લઈ લીધો છે, તેને આ રીતે કકડા કરી લીધા છે. 1 તમાલપત્ર લઈ લીધું છે, તેના બી કકડા કરી લીધા છે અને 3 થી 4 નંગ લવિંગ લીધા છે. ત્યારબાદ હાફ ટેબલસ્પૂન હળદર લીધી છે. ત્યારબાદ હાફ ટેબલસ્પૂન લાલ મરચું પાવડર લીધું. ત્યારબાદ મેં અહીંયા હાફ ટેબલસ્પૂન એવરેસ્ટનો કિચન કિંગ મસાલો લીધો છે. ત્યારબાદ મેં અહીંયા હાફ ટેબલસ્પૂન ગરમ મસાલો લીધો છે અને હાફ ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર લીધું છે. હવે આપણે ગેસ પર કઢાઈ મૂકી દઈશું અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ રાખવાની છે. તેમાં મેં 2 ચમચા તેલ રેડ્યું છે. 2 ચમચા એટલે 6 થી 7 ટેબલસ્પૂન થશે. તેલ આપણું ગરમ થઈ ગયું છે એટલે આપણે તેમાં તજ, તમાલપત્ર અને લવિંગ એડ કરી લઈશું અને તજ લવિંગને આપણે સાંતળી લઈશું. તજ લવિંગ આપણા સતળાઈ ગયા છે એટલે હવે આપણે તેની અંદર હાફ ટેબલસ્પૂન હિંગ એડ કરી લઈશું અને તેને મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે આદુ લસણની પેસ્ટ એડ કરી લઈશું અને તેને સાંતળી લઈશું. આ બધી વસ્તુ આપણી સરસ સતળાઈ ગઈ છે એટલે હવે આપણે તેની અંદર ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળીને આપણે લાઇટ ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે સાંતળવાની છે અને ગેસની ફ્લેમ આપણે લો ટુ મીડિયમ જ રાખવાની છે. ડુંગળી આપણી સરસ સતળાઈ ગઈ છે અને જુઓ તેલ પણ છૂટું પડે છે એટલે આપણે હવે તેની અંદર ટામેટાની પ્યોરી એડ કરી લઈશું અને તેને પણ બરાબર સાંતળી લઈશું. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી કરીને તમને મારા આવનારા નવા વિડીયોઝની નોટિફિકેશન મળતી રહે. હવે આપણે વારાફરતી બધા મસાલા એડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ચોમાસાની મોસમમાં વરસાદ પડે એટલે અત્યારે મકાઈ તો ખૂબ જ આવે છે અને મકાઈનું શાક ખાવાની તમને મજા પણ ખૂબ જ પડશે. તમે આ મકાઈનું શાક એક વખત જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મારી સાથે કોમેન્ટમાં શેર કરજો. હવે આપણે મસાલાને મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે અને મસાલાને લો ફ્લેમ પર જ આપણે બરાબર શેકી લેવાના છે. આ સ્ટેપ પર આપણે થોડું પાણી એડ કરીશું જેથી કરીને આપણા મસાલા બળી ના જાય. આપણી આ ગ્રેવી સરસ શેકાઈ ગઈ છે. જુઓ, તેલ પણ સરસ ઉપર આવી ગયું છે. હવે આપણે તેની અંદર જે મકાઈના દાણાને ક્રશ કરીને રાખેલા તે એડ કરી લઈશું. ત્યારબાદ આપણે તેને તબેથાની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું અને એને પણ ઉપર તેલ આવે ત્યાં સુધી આ રીતે શેકાવા દઈશું. આપણી આ ગ્રેવી રેડી છે એટલે હવે આપણે તેની અંદર મકાઈના બાફેલા જે ટુકડા છે તે એડ કરી લઈશું અને તેને તબેથાના મદદથી આ રીતે હલાવી દઈને મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં પાણી એડ કરી લઈશું. અહીં મેં 1 ગ્લાસ પાણી એડ કર્યું છે. પાણી એડ કર્યા પછી આપણે આ રીતે મિક્સ કરી લઈશું અને આ શાકને આપણે 8 થી 10 મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર ચડવા દઈશું. ફ્રેન્ડ્સ, આ આપણું મકાઈનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. દેખાવમાં પણ સરસ છે અને ટેસ્ટમાં પણ ઘણું સરસ થયું છે. તમે જરૂરથી એક વખત આ બનાવજો. હવે આપણે આ શાકને સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો
બાજુમાં આવેલા બેલ આઇકોનને જરૂરથી ક્લિક કરજો, જેથી કરીને તમને મારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. થેન્ક યુ ફોર વોચિંગ.